આજે આપણે કેન્ડી દોરીશું તો સૌથી પહેલા રેક્ટેંગલ શેપ લઈએ અને એને આવી રીતે બ્લેક કલર કરીશું અને ડ્રો કરી લો. ત્યારબાદ ફરીથી એક લાઈન લઈશ અને અહીંથી સીધી આવી રીતે ડ્રો કરી લો. ત્યારબાદ વ્હાઈટ કલર લેશું અને અહીંયાથી ઝૂમિંગ કરી અને આને કટ આપી દેશું. ત્યારબાદ વ્હાઈટ કલરથી આને આટલું થઈ જાય એટલે ફરીથી આપણે અહીંયાથી બ્લેક કલર લઈ અને રાઉન્ડેડ રેક્ટેંગલ આપણે ડ્રો કરી લઈશું. અને અહીંયાથી આપણે જેવડી કેન્ડી બનાવી છે એવડો છે આવી રીતે ગોળાઈ લઈશું. આટલું થઈ જાય એટલે ફરીથી આ જે શેપ છે એમાં વ્હાઈટ કલર લઈ અને જે વધારાનો ભાગ છે તે આવી રીતે કાઢી નાખશું. ત્યારબાદ ફિલમાં જઈ અને કલર પૂરી દેશું. અહીંયા નીચે પણ જેવડું ગોળાઈ આપણે રાખવી હોય એટલી ગોળાઈ રાખી અને નીચે વ્હાઈટ કલરનું સૌથી પહેલા આવી રીતે કટ મારી દેવાનું. કટ લાગી જાય પછી ફિલમાં જઈ અને વ્હાઈટ કલર પૂરી લેશું. તો આ કેન્ડીનું એક બાજુનું લેવલ રેડી છે. હવે આપણે સિલેક્ટ ઉપર ક્લિક આપીશું અને આટલું છે એ સિલેક્ટ કરી લેશું અને એને આપી દેશું કોપી. કોપી આપ્યા પછી એ જે ભાગ છે એને આપણે રોટેટ કરી લઈએ અહીંથી. ત્યારબાદ એને આ ભાગની સાથે આવી રીતે જોઈન્ટ કરી દઈશું. પણ એના માટે જે વધારાનો આ ભાગ છે તો આપણે કટ કરી દઈએ. હવે આપણે જે આ ભાગ રોટેટ કર્યો તો આ ભાગને આપણે પેલા ભાગ સાથે જોઈન્ટ કરી લઈએ. જેવડી જાડી કે પાતળી કેન્ડી રાખવી હોય એટલો આ ભાગ છે જોઈન્ટ કરી દેવાનો. ત્યારબાદ રાઉન્ડેડ રેક્ટેંગલનો ઉપયોગ કરીને અહીંયાથી આપણે પેલા બ્લેક કલર લેશું અને કેન્ડીની સ્ટીક તૈયાર કરીશું. જેવડી સ્ટીક રાખવી હોય એવડી તમે રાખી શકો છો. ત્યારબાદ લાઈન ઉપર ડ્રો કરી અને અહીંથી મિડલમાં એક લાઈન ડ્રો કરી લઈશું. ત્યારબાદ રાઉન્ડ શેપ ઉપર ક્લિક કરી અને એક મસ્ત આવી રીતે રાઉન્ડ કરી એની અંદર બ્લેક કલર ફિલ અપ કરી અને ફરીથી આપણે વ્હાઈટ કલરનું એક રાઉન્ડ આવી રીતે તમારી રીતે કઈ પેટર્ન આપવી હોય તો તમે આવી રીતે આપી શકો છો. ત્યારબાદ કોપી લઈ અને પેસ્ટ આપવાનું. એ પેસ્ટને અહીંયા આવી રીતે ગોઠવવાનું. ત્યારબાદ ફિલમાં જવાનું અને અહીંયા છે વ્હાઈટ કલર કરી દઈશું અને અહીંયા છે તમને કેન્ડીનો જે કલર તમને જે ફ્લેવરની કેન્ડી ભાવતી હોય તે ફ્લેવર આવી રીતે તમે પૂરી શકો. ત્યારબાદ આપણે સ્ટીકનો કલર લઈએ તો લાકડા કલર જેવો ટૂંકમાં એ ટાઈપનો જે કંઈ કલર હોય એ આપણે સ્ટીકમાં પૂરી દઈશું. તો આ એક કેન્ડી રેડી છે. હવે એક કેન્ડીને આપણે સાઈડમાં લઈ લઈએ અને એની કોપી લઈ લઈએ. કોપી લઈ અને પેસ્ટ આપીશું. ત્યારબાદ એક પછી એક કેન્ડીને આવી રીતે ગોઠવતા જઈએ. પેસ્ટ ઉપર ક્લિક કરતા જશું અને એક પછી એક કેન્ડીને આવી રીતે નજીકમાં ગોઠવી દઈશું. આટલું થઈ જાય પછી બધા જ ફ્લેવરની આપણે કેન્ડી રેડીમેડ કરી દઈશું. જે ફ્લેવર તમારે ખાવો હોય એ ફ્લેવર આવી રીતે તમે સિંગલ કલર કે ડબલ કલરમાં કેન્ડી એપ્લાય કરી શકો છો.
અથવા આવી રીતે પણ ચાલે. ત્યારબાદ આમાંથી જો કોઈ અલગ કલર તમારે બનાવવો હોય, પિસ્તા કલર છે, તો આવી રીતે તમે કેન્ડી બનાવી શકો છો. તો આ અલગ અલગ પ્રકારની કેન્ડી રેડી છે. થેન્ક યુ.